કેમ છે વિદ્યાર્થી મિત્રો? આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ શેપની અંદર આપણે કોઈ પર્ટિક્યુલર એક શેપ લઈએ એની સાથે જે ટેબ ઓપન થાય એના વિશે. વધારે વાત ના કરતા ચાલો વિડીયોમાં આગળ વધીએ. શેપ લીધાની સાથે એક ટેબ ઓપન થાય જેનું નામ છે ફોર્મેટ ટેબ, જે ડ્રોઈંગ ટૂલ્સની અંદર આવે છે. જો ઉપર લખેલું છે ડ્રોઈંગ ટૂલ્સ. ઓકે, ફોર્મેટ ટેબની અંદર જે આપણે લાસ્ટ ટાઈમ આપણે જે ટેબ જોઈ હતી, કઈ ટેબ જોઈ હતી યાદ છે? આની રિલેટેડ જ હતી, ફોર્મેટ ટેબ જ હતી, બટ કેની હતી? પિક્ચર ટૂલ્સની હતી. આ છે ડ્રોઈંગ ટૂલ્સની. 80% સેમ છે, થોડીક જ ડિફરન્ટ છે. ચાલો વિડીયોમાં આગળ વધીએ, સાથે સાથે એક્સપ્લેનેશન કરીએ. હવે તમારે આ લઈ લીધા પછી તમારે કોઈ બીજો શેપ એડ કરવો હોય, તમે બીજું શેપ એડ કરવો હોય, તમે બીજું શેપ પણ એડ કરી શકો. જે શેપ એડ કરવું હોય તમે ઇઝીલી એડ કરો. એડ દ્વારા તમારે એની અંદર કોઈ લખાણ એડ કરવું હોય તો લખાણ એડ કરો. લખાણ એડ કર્યા પછી જો આમાં થોડુંક ચેન્જીસ થયો, ડ્રો ટેક્સ્ટ, ટેક્સ્ટ ડાયરેક્શન, એટલે થોડુંક ઇઝી છે. તમે એક ફેરી તમારી જાતે આના વિશે ઇન્ફોર્મેશન ગેઇન કરવાની ટ્રાય કરજો, ઇઝીલી થઈ જશે. એટલું કાંઈ અઘરું નથી. ને જો તમને એવું કાંઈ અઘરું લાગતું હોય તમે મને કમેન્ટ કરી શકો છો, હું તમને એના ઉપર ઇન્ફોર્મેશન શેર કરીશ એના વિશે, એટલે જેથી કરીને તમને અઘરું ના લાગે. ઓકે, હવે પાછું શેપને સિલેક્ટ કરીએ, પાછી ટેબ ઓપન થાય ફોર્મેટ ટેબ. હવે એના પછી તમારે અહીંથી એને શેપને જે કલર આપવો હોય તો તમે ડિફોલ્ટ આની અંદર થોડા કલર આપેલા છે, જે કલર આપવું હોય તમે ઇઝીલી આપી શકો. ફિલ ઇફેક્ટ દ્વારા તમારે એને, ફિલ શેપ દ્વારા તમારે એને, શેપ ફિલ દ્વારા તમારે એને કોઈ બીજા કલર આપવો હોય, અથવા તો પિક્ચરમાંથી આપવું હોય, કોઈ ગ્રેડિયન્ટ આપવા હોય, ટેક્સચર આપવા હોય, અથવા તો કોઈ પેટર્ન બનાવવી હોય તો પણ તમે આની અંદરથી શું કરો, ઇઝીલી બનાવી શકો. ફોર એક્ઝામ્પલ આપણે ટેક્સચરની અંદરથી આ આપ્યું, ત્યારબાદ એને આઉટલાઇન આપવી હોય તો આઉટલાઇન આપી શકો. આઉટલાઇનમાં અલગ અલગ છે, જોજો, વિથ આપવી હોય, ડેશવાળી આપવી હોય, પેટર્ન બનાવવી પણ તમે કરી શકો. ત્યારબાદ આ શેપ લઈ લીધા પછી તમને એમ થાય મારે આ ભૂલથી લઈ લીધું, મારે બીજું લેવું હતું, ના લઈ લીધું, તમે શેપ દ્વારા, ચેન્જ શેપ દ્વારા તમે એને ચેન્જ પણ કરી શકો. ઓકે, ત્યારબાદ શેડો દ્વારા એને પડછાયો આપવો હોય તો આપી શકો. જે રીતે જે બાજુ પડછાયો આપવું હોય તમે એને એ બાજુ પડછાયો આપી શકો. જે સાઈડ આપવું એ સાઈડ ક્લિક કરવાનું. 3D દ્વારા તમારે એને 3D રોટેટ કરવું હોય અથવા તો 3D આપવું હોય તો તમે એને આપી શકો. ઓકે, જે રીતે તમારે જેવી જરૂર, તમારી જેવી તમારી નીડ એવું તમારે એને આપવું હોય આપી શકો. લાસ્ટ ટાઈમ જેમ કીધું હતું, પોઝિશન દ્વારા તમારે લખાણને ડાબે જમણે પેજમાં જે જગ્યાએ મૂકવું હોય તમે મૂકી શકો. પછી બિંગ ટુ ફ્રન્ટ એટલે ઉપરની સાઈડ મૂકવું હોય તો જેમ કે અહીંયા છે અને આ સાઈડ મૂકવું. ફોર એક્ઝામ્પલ આ બે ઇમેજ આમ છે, પાછળની જે ઇમેજ છે એને આગળ લેવી તો બ્રિંગ ટુ ફ્રન્ટ કરશો તો શું થશે, આગળ આવી જશે. ને ઈને ઇમેજને સિલેક્ટ કરીને તમે સેન્ડ ટુ બેક કરશો તો ક્યાં આવી જશે, પાછળ વહી જશે. ટેક્સ્ટ વેપિંગ દ્વારા તમારે એને સિમ્પલ ટેક્સ્ટમાંથી સ્ક્વેર લઈને તમારે એને રિમૂવ અને મૂવ કરવું હોય તો ઇઝીલી તમે મૂવ કરી શકો. અલાઇનમેન્ટ દ્વારા એનું અલાઇનમેન્ટ સેટ કરવું કરી શકો. રોટેટ દ્વારા રોટેટ કરવું હોય ને ક્રોપનું મેં જેમ તમને કીધું હતું લાસ્ટ ટાઈમ એ રીતે તમારે એને કોઈ પર્ટિક્યુલર પોઝિશન ઉપર ક્રોપ કરવું હોય આમ કે આમ તો તમે ઇઝીલી કરી શકો. ડ્રોઈંગ ટૂલ્સની અંદર ફોર્મેટ ટેબની અંદર આટલું જ. જો વિડીયોમાં કાંઈ ડાઉટ હોય તો કમેન્ટ કરજો. મારું નામ છે રિઝવાન બાઘા. મળશું આવા જ વિડીયોમાં. ત્યાં સુધી જોતા રહેજો, શીખતા રહેજો. થેન્ક્સ ફોર વોચિંગ.